હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ પૂજા પટેલ. આજે આપણે વિડીયો જોઈશું કે આપણે જે ઓબ્જેક્ટ્સ બનાવેલા છે તેને આપણે ડિલીટ કેવી રીતે કરી શકીએ. સો ક્લાસની અંદર મેં અહીંયા સૌથી પહેલાં તો સ્ટુડન્ટ ડિટેલ્સ લઈ હતી, તો જૂનો પ્રોગ્રામ મેં જે પરફોર્મ કરેલો હતો તેને જ હું અહીંયા કોપી પેસ્ટ કરાવડાવી દઈશ, જેથી આપણો ટાઈમ થોડોક એવો ઓછો વપરાય. તો જે જૂનો ક્લાસ હતો સ્ટુડન્ટવાળો તેને હું અહીંયા તેમનો તેમ જ રહેવા દઈશ. ધેન આફ્ટર હું અહીંયા અલગ અલગ શું કહેવાય જેના પેરામીટર્સ છે તે હું અહીંયા બીજા ફંક્શનમાં મેં જે લીધા હતા તે પણ હું અહીંયા કોપી પેસ્ટ કરાવડાવી દઈશ. દેન આફ્ટર હું અહીંયા ફંક્શન્સ મારે જ્યારે કોલ કરાવડાવવા છે તેની માટે મારે સ્ટુડન્ટ્સ તો જોઈશે જ. તો આ જૂના પ્રોગ્રામમાં એક જ સ્ટુડન્ટ્સ હતું, અહીંયા હું અલગ અલગ બીજા સ્ટુડન્ટ્સ લઈ લઈશ. સો અહીંયા મેં S1 ઇઝ ઇક્વલ ટુ સ્ટુડન્ટ પૂજા બીટેક લખેલું છે, કેમ કે મેં જૂના ફંક્શનમાં જૂના પ્રોગ્રામમાં મેં ઓલરેડી સમજાવેલું હતું કે સ્ટુડન્ટ ડિટેલ્સમાં સેલ્ફ ડોટ નેમ એટલે પૂજા કોલ થશે, સેલ્ફ ડોટ કોર્સ એટલે હું જે અહીંયા કોઈ પણ કોર્સ લખીશ તે ઇન્વોક થશે. સો હું અહીંયા એક જ ઓબ્જેક્ટ બનાવેલો હતો એક સ્ટુડન્ટ માટે, તો હું અહીંયા બીજા સ્ટુડન્ટ્સ લઉં છું. S2 ઇઝ ઇક્વલ ટુ સ્ટુડન્ટ, S3 ઇઝ ઇક્વલ ટુ સ્ટુડન્ટ, S4 ઇઝ ઇક્વલ ટુ સ્ટુડન્ટ, એટલે હું 5 અલગ અલગ સ્ટુડન્ટ લઈશ. તો પહેલાં S1 to S5 અલગ અલગ એ સ્ટુડન્ટ્સ માટે મેં ઓબ્જેક્ટ બનાવી લીધા. દેન આફ્ટર હું ઓબ્જેક્ટને ઇનિશિયલાઇઝ કરીશ કે S1 ડોટ શો, S2 ડોટ શો, S3 ડોટ શો, આવી રીતે હું બધા ફંક્શન્સને કોલ કરાવડાવીશ. તો હું જેટલા પણ અહીંયા સ્ટુડન્ટ્સની ડિટેલ લઉં છું, ફોર એક્ઝામ્પલ S1 ઇઝ ઇક્વલ ટુ પૂજા બીટેક, S2 ઇઝ ઇક્વલ ટુ સ્ટુડન્ટ મિતાલી એમટેક, S3 ઇઝ ઇક્વલ ટુ સ્ટુડન્ટ બંસી BCA, S4 ઇઝ ઇક્વલ ટુ સ્ટુડન્ટ ઋત્વિક, દેન આફ્ટર આવશે BSc, અને હવે હું 5મો સ્ટુડન્ટ લઈશું ફોર એન એક્ઝામ્પલ સ્ટુડન્ટ, ધેન આફ્ટર ડબલ ઇન્વર્ટેડ કોમાની અંદર મૌલિક, એન્ડ ધેન આફ્ટર હું અહીંયા એનો કોર્સ લખીશ. તો હું અહીંયા લખી લઉં છું MCA. તો જ્યારે હું આ બધા સ્ટુડન્ટ્સની ડિટેલ હું જે શો કરાવડાવીશ તો મને 5 સ્ટુડન્ટની ડિટેલ જોવા મળશે. સ્ટુડન્ટ ડિટેલ્સ ઇઝ ઇક્વલ ટુ, ધેન આફ્ટર આવશે નેમ, નેમમાં આવશે પૂજા અને કોર્સમાં આવશે બીટેક. તો એવી જ રીતે હું જ્યારે 5 સ્ટુડન્ટ માટે આ સેમ ટુ સેમ મેથડ યુઝ કરું છું તો બધા ફંક્શનની વેલ્યુ 5 સ્ટુડન્ટ માટે કોલ થશે અને મને આઉટપુટ આપશે. તો આપણે જોઈએ કે આઉટપુટ શું આવે છે. સૌથી પહેલાં તો હું આટલું અહીંયા માઇનર ચેન્જીસ કરી નાખું, તેના આફ્ટર હું પ્રોગ્રામને રન કરાવડાવું. જે પ્રોગ્રામને રન કરાવડાવું છું ત્યારે મને અહીંયા એરર જોવા મળશે, કેમ કે મેં ઉપર જે પેરામીટર લીધું છે તે વેલ્યુ મેં અહીંયા નથી આપેલી. એટલે હું એ પેરામીટર જે મેં એડવાન્સમાં એક્સ્ટ્રા લીધું હતું તેને હું ડિલીટ કરું છું અને હું પ્રોગ્રામને હવે રન કરાવડાવીશ તો મને આઉટપુટ આપશે. એમાં મેં સ્ટુડન્ટમાં એક ભૂલ કરેલી છે, સ્ટુડન્ટની બદલે મેં બી લખેલું છે, તે મારે અહીંયા ચેન્જ કરવાનું આવશે. તો આ મેં એક સ્ટુડન્ટના નામની પાછળ મેં જે મેથડ લીધેલી છે S1 ડોટ શો ફંક્શનને કોલ કરાવડાવવા માટે, તે હું અહીંયા પણ લખી શકું છું અને સ્ટુડન્ટના નામ એક બાજુ અને ડોટ શો વાળા મેથડ્સ બધી એક બાજુ, આવી રીતે હું લખું છું. તો પણ મને પ્રોગ્રામનું સેમ જ આઉટપુટ જોવા મળશે, જે હું તમને અહીંયા શો કરીને બતાવું છું. હવે હું આ પ્રોગ્રામને રન કરાવડાવીશ. જેવું પ્રોગ્રામને રન કરાવડાવીશ તો મને આ એરર બતાવશે આઉટપુટની અંદર કે સ્ટુડન્ટ આવે, મેં સ્ટુડન્ટ લખેલું છે. હવે હું પ્રોગ્રામને રન કરાવીશ તો મેં જે આઉટપુટ કીધું તે મને એઝ સ્ક્રીન ઉપર આઉટપુટ જોવા મળશે. તો આપણું જે મેઇન એમ હતો ડિલીટ ઓબ્જેક્ટ ઇન પાયથન, એની માટે હવે હું આગળનું ઓપરેશન સ્ટાર્ટ કરીશ. સો નાવ ડિલીટિંગ સ્ટુડન્ટ. સો ડેલ કીવર્ડ હું અહીંયા યુઝ કરીશ, ડેલ. દેન આફ્ટર હું અહીંયા સ્ટુડન્ટનું લખીશ કે મેં જે ઓબ્જેક્ટ બનાવેલો હતો તે જ મારે અહીંયા લખવો પડશે, ડેલ S2, ડેલ S3, ડેલ S4 એન્ડ ધેન આફ્ટર હશે ડેલ S5. હવે હું આ પ્રોગ્રામને અગેન પ્રિન્ટ કરાવડાવીશ કે આફ્ટર ડિલીટિંગ સ્ટુડન્ટ. હવે મેં 4 સ્ટુડન્ટ્સને ડિલીટ કરી દીધા છે, તો જે ફર્સ્ટ સ્ટુડન્ટ હતું S1 તે જ મને એઝ એન આઉટપુટ બતાવવું જોઈએ, તો તે હું અહીંયા પ્રિન્ટ કરાવડાવીશ આફ્ટર ડિલીટિંગ. હવે હું અહીંયા પ્રિન્ટ કરાવડાવીશ S1 ડોટ શો. તે હું અહીંયા મેથડ અગેન ઇન્વોક કરાવડાવીશ, ધેન આફ્ટર હું રન કરાવડાવીશ તો મને આઉટપુટમાં જોવા મળશે આફ્ટર ડિલીટિંગ અધર સ્ટુડન્ટ્સ S1 ડોટ શો ઇઝ ઇક્વલ ટુ પૂજા અને કોર્સ આવશે બીટેક.